વેલકમ ટુ માય ચેનલ। આજે આપણે બનાવીશું જાંબુનું શરબત। ચોમાસામાં આપણને સરળતાથી જાંબુ મળી જાય છે, પણ જો સિઝન સિવાય જાંબુનો શરબત પીવાની ઈચ્છા થાય તો તમે ચોમાસામાં જે જાંબુ મળે છે તેને ફ્રોઝન પણ કરી શકો છો। તો તેના માટે આપણે અડધો કપ જાંબુની સ્લાઇસ લીધી છે, જેને ઠળિયા કાઢી અને ફ્રોઝન કરેલી છે। તમે તેને બદલે ફ્રેશ પણ લઈ શકો। ત્યારબાદ સોલ્ટ, સંચળ પાવડર, મોરસ, લાલ મરચું પાવડર, વિનેગર અને ઠંડુ પાણી। તો ચાલો આપણે જોઈ લઈએ જાંબુનું શરબત કેવી રીતે બનાવવું। જાંબુનું શરબત બનાવવા માટે આપણે સૌપ્રથમ તો આ જે જાંબુ લીધા છે ઠળિયા કાઢીને તેને મિક્સર બાઉલમાં નાખીશું। ત્યારબાદ 2 ટેબલસ્પૂન શુગર એડ કરીશું। 1/4 ટીસ્પૂન આપણે સંચર પાવડર એડ કરીશું। 1/4 ટીસ્પૂન સોલ્ટ એડ કરીશું। 1/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું અને અહીંયા આપણે વિનેગર એડ કરીએ છીએ। જો વિનેગર ન હોય તો તમે એક મીડિયમ સાઇઝના લીંબુનો રસ એડ કરી શકો છો। અહીંયા આપણે 1/2 ટેબલસ્પૂન વિનેગર એડ કરીશું। આપણે અડધો કપ જાંબુને સ્લાઇસ લીધી છે, માટે આપણે 2 કપ ઠંડુ પાણી એડ કરીશું। તમે બરફના ટુકડા લેવા હોય તો પણ લઈ શકો। હવે આ બધું મિશ્રણ આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું। તૈયાર છે આપણો શરબત। હવે આપણે આ શરબતને એક તપેલીમાં લઈ લઈશું। જો તમારે તેને પાતળું કરવું હોય તમે વધારે પાણી એડ કરી અને પાતળું કરી શકો છો, અને કોઈને જો વચ્ચે ચંક્સ આવતા હોય તો ના ગમે તો તમે એને ગાળીને પણ લઈ શકો છો। હવે આપણે તેને કાચના ગ્લાસમાં સર્વ કરીશું। તૈયાર છે આપણો જાંબુનું શરબત। જો એકદમ સરસ લાગે છે ને, કોઈ પણ કલર કે પ્રિઝર્વેટિવની જરૂર નથી। આપણા હેલ્થ માટે ખૂબ જ સારું છે। આપણે તેને એક લેમન વેજીસથી ગાર્નિશ કરીશું। તો તૈયાર છે આપણો જાંબુનું શરબત। તમને જો આ રેસીપી પસંદ આવી હોય તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં।